વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને વાયરલ વિડીયોથી ક્યાંક બદનામી થઈ રહી છે, ક્યાંક નોકરી જઈ રહી છે. વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી ચોઈસ કલાક. હું જનક, વાત છે જામનગરની. જામનગર મનપાના સ્વિમિંગ પુલનો વિડીયો વાયરલ કરાયો છે. સ્વિમિંગ પુલમાં સ્નાન કરતી મહિલાઓનો વિડીયો વાયરલ કરાયો. મહિલાઓના સ્વિમિંગ સમયે જ ફોટો લેવાની મનાઈ હોય છે. મહિલા કોચ દ્વારા જ ફેસબુક પર આ વિડીયો લાઈવ કરાયો. મહિલા કોચ દ્વારા વિડીયો વાયરલ થતા ચકચાર પણ બચી ગઈ છે. તો જામનગરની આ ઘટના આપ જોઈ શકો છો કે જ્યાં સ્વિમિંગ થઈ રહ્યું છે, ડાન્સ થઈ રહ્યો છે સ્વિમિંગ સાથે, અને જે મહિલા કોચ છે તે લાઈવ કણ કરી રહ્યા છે, ફેસબુક લાઈવ કરી રહ્યા છે. મનપાના સ્વિમિંગ પુલનો આ વિડીયો વાયરલ થયો છે. હાલાકી આ પ્રકારના વિડીયો વાયરલ કરવાની મનાઈ હોય છે. મુસ્તાક દલ જોડાય છે જામનગર. મુસ્તાક, આ ક્યાંનો સ્વિમિંગ પુલ છે, આ મહિલા કોણ છે અને આમાં નિયમ શું હોય છે? આજે જેને ચોક્કસથી જો આપણે વાત કરું તો અત્યારે હાલ જયારે જામનગર મહાનગરપાલિકા 47 સ્પોર્ટ સંકુલ છે અને એમાં સ્વિમિંગ પુલ આવેલું છે અને ખાસ કરીને આમાં એક મહિલાઓના બેચ જ હોય છે અને મહિલાઓના બેચ તમે અહીં વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાની પણ મનાઈ હોય છે અને ખૂબ જ રિસ્ટ્રિક્શન રાખવામાં આવતું હોય છે. તેમ છતાં જે મહિલાઓ સ્નાન કરતી હોય છે તો તેની પ્રાઇવેસીનો ધ્યાન ન રાખ્યા વગર આ ફેસબુક ઉપર આખો સમગ્ર વિડીયો જે મહિલાઓ સ્નાન કરતી હોય તેવો લાઈવ કરવામાં આવ્યો છે અને ખુદ જે તેમના મહિલા કોચ છે ભાવના નંદા તેના દ્વારા જ આ વિડીયો વાયરલ કરાયો છે અને ખાસ કરીને ફેસબુક લાઈવ પરથી તેના ઉપર વિડીયો પણ બની રહ્યા છે અને જામનગરમાં સોશિયલ મીડિયા ભારે ચર્ચા પણ મચાવી રહી છે. જોકે આ ઘટનાને લઈને હાલ સ્પોર્ટ સંકુલમાં પણ ભારે હલચલ મચી ગઈ છે અને આ વિડીયો છે તેના કારણે અત્યારે જામનગરમાં પણ વાયરલ ખૂબ જ થઈ રહ્યો છે. હાલ સ્પોર્ટ્સ મેનેજર છે તેને પણ આ બાબતે પૂછવામાં આવ્યું તો તેને પણ ક્યાંક ને ક્યાંક આ ગંભીરતાની નોંધ લીધી છે અને ખાસ કરીને મહિલાઓની જે પ્રાઇવેસીનો પણ ક્યાંક સવાલ ઉભો થઈ રહ્યો છે. હાલ અત્યારે જે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના મહિલા કોચ છે તેને પણ સાંજે ખુલાસા માટે બોલાવવામાં આવ્યા છે અને આ પ્રકારની ગંભીર બેદરકારી આવતા હાલ અત્યારે મનપામાં પણ એક નવો વિવાદ સર્જાયો છે. બિલકુલ, તો આ પ્રકારના વિવાદમાં મનપાનો આ સ્વિમિંગ પુલ છે તો આમાં કોઈ નિયમ લાગુ પડે? મુસ્તાક, ચોક્કસથી જનક, ખાસ કરીને સવારના જે છે 9 થી 10 એક કલાક મહિલાઓનો સ્પેશિયલ બેચ છે અને સાંજે 6 થી 7 એક કલાક છે. તો બે જે બેચ હોય છે ને આમાં સદંતર પુરુષ અથવા કોઈ પણ અન્ય વ્યક્તિઓને જવાની મનાઈ હોય છે અને આ બાબતે ખાસ કરીને વિડીયો ફોટોગ્રાફી પ્રોહિબિટેડ પણ કરેલી હોય છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ ખાસ અંદર સ્વિમિંગ પુલમાં સ્નાન કરતા મહિલાઓ પણ આને ફોટોગ્રાફી નથી કરતા. ત્યારે પ્રથમ વખત જ આવો કિસ્સો સામે આવ્યો છે. ખુદ મહિલા કોચે જ તે મહિલાઓની પ્રાઇવેસી કહી શકાય સ્નાન કરવાની એનો વિડીયો એફબીમાં લાઈવ કરો અને એમાંથી પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન મોટો અત્યારે ઉદભવી રહ્યો છે અને મહિલા કોચ સામે પણ સવાલો ઉભા થયા છે અને ખાસ કરીને મહિલાઓની સલામતી અને જે ખાસ કરીને પ્રાઇવેસી ઉપર પણ મોટો પ્રશ્ન છે. ત્યારે આ બાબતે હાલ કઈ પ્રકારની કાર્યવાહી મહિલા કોચ વિરુદ્ધ અને સ્પોર્ટ સંકુલ વિરુદ્ધ તંત્ર કરશે, મનપા કરશે એ પણ જોવાનું રહેશે. બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આખરે મહિલા કોચે આ વિડીયો વાયરલ કરતા ચકચાર મચી ગઈ છે. આમાં એક કારણ કદાચ મહિલા કોચનું હોઈ શકે છે કે આ જે સ્વિમિંગ જે મહિલાઓ કરી રહી છે, ડાન્સ પણ કરી રહી છે, તો કદાચ કોઈ કોમ્પિટિશન હોય એના માટે ડાન્સ કરતા હોય અને સારું પરિણામ જોઈને કદાચ મહિલા કોચ થમ્સઅપ પણ બતાવી રહ્યા છે, મતલબ સાફ છે. પરંતુ આ પ્રકારના વિડીયો વાયરલ ન કરાય, કદાચ કોચને ખબર નહીં હોય, ભૂલથી થઈ હશે કે પછી જાણી જોઈને આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે એ તો તપાસ બાદ ખબર પડશે. પરંતુ મનપાનો આ સ્વિમિંગ પુલમાં જે વિડીયો વાયરલ થયો છે, હાલાકી સ્નાન કરતી મહિલાનો વિડીયો ખુદ મહિલા કોચે જ વાયરલ કર્યો હોવાનું હાલમાં સામે આવ્યું છે. સ્વિમિંગમાં ડાન્સ કરતી આ મહિલાઓનો વિડીયો વાયરલ કરાયો છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ અન્ય જે સ્વિમર્સ છે મહિલાઓ તે પણ સમર્થન આપી રહી છે.